Hello students, welcome back to the virtual class. OCM chapter number 3 is going on. In this chapter we have understood about the meaning of the planning, right, the characteristics of the planning, and we also understood about the importance of the planning in the last session. In today's session guys, we are going to understand about the limitations of the planning, right, કે આપણે પ્લાનિંગ કરીએ છીએ તો એમાં કયા કયા લિમિટેશન્સ આવે છે કે જે આપણે ફેસ કરવા પડે છે. પ્લાનિંગના જેટલા ઇમ્પોર્ટન્સીસ છે એની સામેના થોડા લિમિટેશન્સ પણ છે કે જે આપણે સમજવા ખૂબ જરૂરી છે, because if we are aware with all the limitations then we can make some more good, better and the greater decisions for the future, right? So let's start understanding the limitations of the planning one by one. There are total 9 limitations we need to understand, and the first one is uncertain future. Guys, જો હું તમને વાત કરું તો આપણે ઇમ્પોર્ટન્સની વાત કરી ત્યારે આપણે એવું સમજેલા કે ફ્યુચરની અનસર્ટેનિટીઝ છે બરાબર એને રિડ્યુસ કરે છે, બરાબર એને કવર કરવાની મેક્સિમમ ટ્રાય કરે છે, બટ તેમ છતાં ફ્યુચર ઇઝ અનપ્રિડિક્ટેબલ. યુ કેન નેવર એવર પ્રિડિક્ટ ધ ફ્યુચર કે શું થવાનું છે. યુ કેન નેવર બી સો શ્યોર ધ ડેમ શ્યોર અબાઉટ ધ થિંગ્સ કે ના ફ્યુચરમાં આપણે આ જ થવાનું છે, રાઈટ. ફ્યુચરની અંદર બહુ બધા ચેન્જીસ આવે છે, રાઈટ. ફ્યુચર કેન થ્રો સમ બોલ્સ કે જે આપણી હાઇટ કરતાં વધારે હોય દેટ ગો બાઉન્સર, સો એટ દેટ ટાઈમ વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ હાઉ ટુ ડક, બરાબર. તો એવી જ રીતના ફ્યુચરની અંદર ઘણી અનસર્ટેનિટીઝ એવી આવશે કે જે આપણે પ્લાન પણ નથી કરી હોતી. સે ફોર એક્ઝામ્પલ નેચરલ કેલેમિટીઝ આવી જાય અથવા તો હ્યુમન મેડ કોઈ ડિઝાસ્ટર આવી જાય તો વી હેવ નો કંટ્રોલ ઓવર ઇટ, અને એને કારણે આપણો આખો પ્લાન જે છે ડિસ્ટર્બ થઈ શકે છે, રાઈટ. સો we make the plan, right, we understand the importance of the plan, but at the same point of time we must be very much careful about that too, and we must be very much aware that ફ્યુચરમાં અનસર્ટેનિટીઝ હજી પણ આવશે. સો એટ ધેટ ટાઈમ આપણી પાસે ઓન ધ સ્પોટ એક્શન પ્લાન તૈયાર કરવાની કેપેસિટી હોવી જોઈએ, બરાબર. સો ધ ફર્સ્ટ લિમિટેશન, ફ્યુચર ઇઝ અનસર્ટેન, રાઈટ. અનસર્ટેન ફ્યુચર, વી કેન નેવર એવર બી સો શ્યોર અબાઉટ ધ ફ્યુચર સર્કમસ્ટન્સીસ, વોટ ઇઝ ગોઈંગ ટુ હેપન ઇન ધ નેક્સ્ટ કમિંગ ટાઈમ, રાઈટ. ધ સેકન્ડ ઇઝ ઇટ ઇઝ ધ એક્સપેન્સિવ પ્રોસેસ. પ્લાનિંગ જે છે નોર્મલી આપણે બેસીને નથી કરી શકતા, રાઈટ. એઝ ધ ઓનર ઓફ ધ બિઝનેસ વી કેન નોટ ઓનલી મેક ધ પ્લાન, રાઈટ. વી નીડ સમ એક્સપર્ટ્સ ટુ ગેટ ઇન્વોલ્વ ઇન ટુ દેટ, રાઈટ. થોડા એક્સપર્ટ્સની જરૂર પડશે, થોડા મેનેજમેન્ટ ગુરુસની જરૂર પડશે, રાઈટ. અને એ લોકોને ફીસ પે કરવાની છે. એ સિવાય બહુ બધા ટૂલ્સ છે, બહુ બધા અલગ અલગ મેઝરમેન્ટ ટેકનિક્સ છે કે જેની માટે એક્સપર્ટ્સની જરૂર પડશે, કે જેની માટે અલગ અલગ રિસોર્સિસની જરૂર પડશે, રાઈટ. સો ફોર દેટ વી નીડ ટુ પે ધ good amount, the handsome amount to them, all of the people who are working for a planning process. તો એ રીતના આપણે એક્સપેન્સ થોડો વધુ બેર થાય છે. That's why we can say that the planning is an expensive process, right. Third one, the planning is time consuming, બરાબર. પ્લાનિંગનો જે કામ છે it is not that easy કે ચલો આજે બેસીને ફટાફટ પ્લાન બનાવી લીધો અને આપણું કામ થઈ ગયું, right. We need to be sure about each and everything, each and every aspect what can be happened in the future, બરાબર. So in such case આપણે બહુ જ વિચારીને અને બહુ જ ડીપ થોટ કરીને પછી આપણે પ્લાનિંગ કરવાનું છે. સો એટ ધેટ ટાઈમ ઇટ કેન કન્ઝ્યુમ very much time, right. It consume more time, so we can say that the process of planning is time consuming. Then the fourth one, planning is irrelevant, right. ફ્યુચરની મેં તમને વાત કરી કે ઘણા બધા ફેક્ટર્સ એવા છે ફ્યુચરમાં કે જેના ઉપર આપણો કંટ્રોલ નથી. એક્ટ ઓફ ગોડ ઉપર આપણો કંટ્રોલ નથી, રાઈટ. હ્યુમનનું ક્રાઉડ જે ડિઝાસ્ટર લાવે છે એના ઉપર આપણો કંટ્રોલ નથી, બરાબર. જો આવી રીતના કોઈ ચેન્જીસ આવશે તો આપણે જે કાંઈ પણ પ્લાન બનાવ્યો છે એ પ્લાન 100% થરલી સક્સેસફુલ જશે એની ગેરંટી ના લઈ શકાય. એટ ધેટ ટાઈમ ધ પ્લાન ઇઝ લાયબલ ટુ બી ફેલ્ડ or it can be misled. That's why we can say that the planning is irrelevant in certain cases કે જ્યાં ફ્યુચર પ્રોપરલી આપણે પ્રિડિક્ટ નથી જ કરી શકવાના. તો ફ્યુચરમાં કોઈ એવી એક્શન્સ આવશે કે જે એક્શન આપણને ખૂબ બધી ઇફેક્ટ કરી જાય તો એટ ધેટ ટાઈમ આપણું જે પ્લાનિંગની પ્રોસેસ છે આખી ઇરિલેવન્ટ બનશે, બરાબર. અને એ પ્લાન પછી વધુ આગળ વર્કઆઉટ થઈ શકશે નહીં, રાઈટ. Then the fifth one is tends towards rigidity. Definitely planning makes the organization very much rigid to follow. Again અહીંયા પણ મેં ફ્યુચરની વાત કરી, અહીંયા પણ વાત કરી, અહીંયા પણ વાત કરીશ કે ફ્યુચરમાં કદાચ એવી કોઈ સિચ્યુએશન આવે કે એ સિચ્યુએશનમાં the things does not go as of our plan, so at that time we cannot change the path easily because we have worked very hard to make this plan. So આપણે એ પ્લાનને ફોલો કરવો કમ્પલ્સન બની જાય છે. and at that time in any of the situation the management always tries to just get stick to the
plan, and that's why we can say it becomes the rigid. Management જે છે થોડું rigid બની જાય છે, બરાબર. બિઝનેસના મેનેજમેન્ટની પ્રોસેસ છે એને રિજિડિટી તરફ લઈ જાય છે પ્લાનિંગ. શું કામ? કારણ કે બહુ એક્સપેન્સ કરીને અને બહુ ફ્યુચર ફોરકાસ્ટ કરીને આપણે એક પ્લાન તૈયાર કર્યો હોય છે, તો સર્ટેન સિચ્યુએશન્સને કારણે we never ever accept કે આપણે આપણા પ્લાનથી થોડા હટકે ચાલીએ, બરાબર. એટ ધેટ ટાઈમ પ્લાનને જ ફોલો કરવા માટે આપણે એમ્પ્લોઈઝને પણ ફોર્સ કરતા હોઈએ છીએ, અને ઇવન મેનેજમેન્ટ હોય કે એમ્પ્લોઈઝ હોય એને એક વખત પ્લાન મળ્યો હોય તો કોઈ પણ અલગ અલગ સિચ્યુએશનમાં સૌથી પહેલાં તો ધ પીપલ વિલ ટ્રાય ટુ ગો એઝ પર ધ ડિસાઇડેડ પ્લાન ઓનલી, બરાબર. તો એ પ્લાન પ્રમાણે ચાલવાની ટ્રાય કરશે, તો ત્યાં થોડી રિજિડિટી આવી જાય છે. જો કદાચ આઉટ ઓફ ધ પ્લાન કોઈ એક્ટિવિટી આવે તો એમ્પ્લોય સજેશન આપે તો મે બી પોસિબલ મેનેજમેન્ટ ના પાડે. મેનેજમેન્ટ જો કદાચ ઓર્ડર આપે છે તો મે બી પોસિબલ કે એમ્પ્લોઈઝ કદાચ એનો વિરોધ કરે, રાઈટ, એ અપોઝ કરે કે બોસ ઇટ ઇઝ નોટ એઝ પર પ્લાન, સો લેટ અસ ગો એઝ પર ધ પ્લાન. તમે અમને પહેલા જે વર્ક કીધેલું છે અમે પ્રમાણે જ વર્ક કરવાના છીએ. ધીસ સિચ્યુએશન્સ ઓલ્સો અરાઇઝિસ ઇન ધ મેનેજમેન્ટ, રાઈટ. સો વી કેન સે ધેટ ધ પ્લાનિંગ ટેન્ડ્સ ટુવર્ડ્સ ધ રિજિડિટી. The sixth one is uncertainty of external factors. Internal factors, internal matters જેટલી હશે બિઝનેસની એ બધા ઉપર આપણો પૂરેપૂરો કંટ્રોલ છે. We can tell the employees to follow the orders because they are under the contract with us, right? આપણા મેનેજમેન્ટનું જે આ સુધી વાત હોય તો આપણે પણ હંમેશા પ્લાન પ્રમાણે જ ચાલીએ. બટ જ્યાં એક્સટર્નલ ફેક્ટર્સની વાત આવે, જ્યાં આપણા કન્ઝ્યુમર્સની વાત આવે, તો પીપલ હુ આર ડીલિંગ વિથ અસ બટ દે આર નોટ પાર્ટ ઓફ ધ ઓર્ગેનાઇઝેશન, સે ફોર એક્ઝામ્પલ રો મટીરિયલનો સપ્લાયર હોય, કે પછી ટ્રાન્સપોર્ટેશનમાંથી કોઈ માણસ હોય, કે પછી કુરિયર સર્વિસ હોય, કે પછી નેચરલ ફેક્ટર્સ હોય, આ દરેક બાબત એવી છે કે વી કેન નોટ કંટ્રોલ ધેમ. બીજી કંપનીના મેનેજરને હું ઓર્ડર ના આપી શકું કે તારે આ કરવું જ પડશે બીકોઝ એની માટે એનો બોસ બેઠો છે, રાઈટ. તો ધેટ બીકમ્સ ધ એક્સટર્નલ ફેક્ટર. આઉટ ઓફ બિઝનેસ યુનિટની જે વાત છે દરેક એક્સટર્નલ ફેક્ટર કહેવાય, એના ઉપર આપણો કોઈ જ કંટ્રોલ હોતો નથી, રાઈટ. સો એક્સટર્નલ ફેક્ટર્સ આપણા પ્લાન મુજબ જ વર્ક કરશે. વી કેન નેવર એવર બી સો શ્યોર અબાઉટ ઇટ, રાઈટ. તો એની અનસર્ટેનિટી છે એ પણ લીડ કરી શકે છે આપણા પ્લાનને ટુવર્ડ્સ ધ ફેલિયર, રાઈટ. તો એક્સટર્નલ ફેક્ટર્સ અનસર્ટેન હોય છે, એની અનસર્ટેનિટીને કારણે પણ આપણા પ્લાનમાં ચેન્જ આવી શકે છે, બરાબર. અને વી કેન નેવર એવર પ્રિડિક્ટ કે એ આપણા પ્રમાણે જ કામ કરશે. Then the seventh limitation is incomplete information. Planning is the process કે જેની અંદર બહુ બધી ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની રહેશે, બરાબર. અને દરેક ઇન્ફોર્મેશન અલગ અલગ જગ્યાએથી લેવાની હોય છે, રિલાયબલ. સેમ વસ્તુ અહીંયા પણ લાગુ પડે છે ટાઈમ કન્ઝ્યુમિંગમાં, કે ઇન્ફોર્મેશનના બેઝ ઉપર આપણે પ્લાનિંગ કરવાના છીએ. તો જો ટાઈમ કન્ઝ્યુમિંગની વાત કરું તો બહુ બધી ઇન્ફોર્મેશન છે, બરાબર, કે જે આપણે સૌથી પહેલા ગેધર કરવાની છે, લાંબો સમય લઈ શકે છે. સેમ વે એ ઇન્ફોર્મેશન આપણને મળે છે આટલો લાંબો સમય ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ પછી પણ આપણને ઇન્ફોર્મેશન મળી છે. ઇટ ઇઝ કમ્પ્લીટ, વી મસ્ટ બી શ્યોર અબાઉટ ઇટ, બરાબર. જો આપણે જરા પણ શ્યોર ના હોઈએ અથવા જરા પણ ડાઉટ હોય એનામાં, અથવા તો માની લો કે ઇન્ફોર્મેશન જરા પણ ઇનકમ્પ્લીટ હશે, તો આપણો જે આખો પ્લાન છે એના ઉપર હશે. ધ ઇન્ફોર્મેશન વી હેવ ગોટ, we are going to make the plan on the base of the information we have got. So at that time we might be into the trouble કે આપણને જે ઇન્ફોર્મેશન મળી છે જો એ ઇનકમ્પ્લીટ હશે તો આપણો જે પ્લાન છે એ થોડો ઇનકમ્પ્લીટ રહેશે, રાઈટ, because of the information. So at that time it can lead to the failure of the planning, બરાબર. ઇનકમ્પ્લીટ ઇન્ફોર્મેશન હોય તો એ પણ પ્લાનિંગને તમારું ડેમેજ કરી શકે છે અને એ પ્લાન તમને મિસલીડ પણ કરી શકે છે. Then the eighth limitation is restriction on employees' creativity. Guys, it is very much important topic if I talk about the managing people, right? જ્યારે આપણે લોકોને મેનેજ કરીએ છીએ, દરેક લોકોની પોતાની વર્ક કરવાની કોઈ સ્ટાઇલ હોય છે, બરાબર. એની યુએસપી કહેવાય ને, યુનિક સેલિંગ પોઈન્ટ. દરેક પર્સનનો એક યુએસપી હોય છે કે જેના બેઝ ઉપર એ કામ કરે છે, જેના આધારે એ પર્સન સક્સેસફુલ થાય છે, રાઈટ. બીજી વસ્તુ જો વાત કરીએ તો દરેક એમ્પ્લોઈઝમાં એક જ કામ અલગ અલગ રીતે કરવાની આવડત હોય છે, જેને આપણે કહીએ છીએ ક્રિએટિવિટી. જ્યારે આપણે એક પ્લાનિંગ ઉપર કામ કરીએ છીએ ને ત્યારે આપણે એમ્પ્લોઈઝની ક્રિએટિવિટીને સ્ટોપ કરી દઈએ છીએ, રિસ્ટ્રિક્ટ કરી દઈએ છીએ, રાઈટ. બીકોઝ વી આર ફીલિંગ that the things are not going as of the plan. Definitely that employee is working as a plan only, right? The employee is working as per the plan only, but we think as a management that this person is working some out of box thing, right? So definitely he is out of the plan. So we become some rigid, we put some restriction on them. We say don't use your smartness, just follow what I say, just follow the plan, right? તમે તમારી સ્માર્ટનેસ યુઝ ના કરો. એટ ધેટ ટાઈમ એમ્પ્લોઈઝની જે ક્રિએટિવિટી છે રિસ્ટ્રિક્ટ થઈ જાય છે, જે મેક્સિમમ કેસીસની અંદર તમને ફેલિયર તરફ લઈ જાય છે, રાઈટ. either you are going to lose the employee because એની પોતાની ક્રિએટિવિટીનો યુઝ નથી થતો, ઓર એલ્સ એની પ્રોડક્ટિવિટી ઓછી થઈ જશે. શું કામ? કારણ કે એની જે ક્રિએટિવ મેનર હતો એ જ એની યુએસપી હતી, જેના આધારે તમને મેક્સિમમ પ્રોડક્ટિવિટી આપી શકે, બરાબર. તો અહીંયા
પ્લાનિંગ જે છે એ એમ્પ્લોઈઝની ક્રિએટિવિટી જે છે એના ઉપર રિસ્ટ્રિક્શન્સ લાવે છે કે જેને કારણે એમ્પ્લોઈઝ પોતાનું 100% આપી શકતા નથી એન્ડ સમટાઈમ્સ એને કારણે પ્રોડક્ટિવિટી પણ લો થઈ શકે છે ઓર એલ્સ વધુ રિસ્ટ્રિક્શનને કારણે ધ એમ્પ્લોય કેન leave the job too. So we must be quite careful about such things. And the ninth and the last limitation is use of faulty methods. Guys, જ્યારે પણ પ્લાન બનાવવાનો હોય ને at that time we have to make many calculations, statistical, mathematical calculations, logical calculations, right, some assumptions, અને આ દરેક માટે અલગ અલગ મેથડનો યુઝ થાય છે. બરાબર, કેલ્ક્યુલેશનની અલગ મેથડ હોય, અઝમ્પશનની અલગ મેથડ હોય, ઇન્ફોર્મેશન કલેક્શનની અલગ અલગ મેથડ હોય. બરાબર, સો we are needed to be quite assured about the method we use, right? પહેલી વસ્તુ. બીજી વસ્તુ, જો એ મેથડમાં ક્યાંય પણ એક ફોલ્ટ હશે તો એને કારણે your whole plan can flush into gutter, એટલે કે એ પ્લાન તમારો સાવ નકામો જશે. એ પ્લાનનો યુઝ તમે કરી જ નહીં શકો. એ પ્લાનથી તમે જે રિઝલ્ટ ડિઝાયર કર્યા તે ડિઝાયર ગોલ સુધી તમે પહોંચી જ ના શકો. આમાંથી કોઈ પણ ફેક્ટર પકડી લો ગાઈસ. આ 9 લિમિટેશન્સ આપી છે, આ 9 માંથી કોઈ પણ લિમિટેશન પકડી લો, આમાંથી એક પણ વસ્તુ જો લાગુ પડી ગઈ તો તમારો પ્લાન જે છે બરાબર એ આખો અનસક્સેસફુલ જશે અને તમે તમારા ડિઝાયર રિઝલ્ટ સુધી નહીં જ પહોંચી શકો. બરાબર, સો જ્યારે પણ આ તો લિમિટેશન્સ છે એટલે આપણે લિમિટેશન્સ તરીકે જોઈએ છીએ, બટ જો હું પર્સનલી વાત કરું આપણે પ્રેક્ટિકલ લાઈફમાં યુઝ કરવા માટે નોટ ફોર ધ ટેક્સ્ટ બુક. બરાબર, બીકોઝ આપણી નોલેજનો નિયમ છે કે આપણે માત્ર ટેક્સ્ટ બુકની આપણે પ્રેક્ટિકલ લાઈફ ઉપર પણ ડિસ્કશન કરીએ છીએ. બરાબર, તો જો હું તમને એટલું જ કહીશ કે જ્યારે તમે પ્લાનિંગ કરો ને ત્યારે આ લિમિટેશન્સને પણ થોડી મગજમાં રાખવાની કે જો આટલું થઈ શકે. જો તમે આ જે લિમિટેશન્સ છે બરાબર એને પણ મેક્સિમમ કેસીસમાં તમારા પ્લાનમાંથી રિમૂવ કરવાની કે આઇસોલેટ કરવાની ટ્રાય કરો તો તમારો પ્લાન વધુ શોર્ટ થઈ શકે. So as a management person, whenever we are going to make the plan, we must keep all these 9 points into our mind, right? અને આપણે પ્લાન કરીએ ને ત્યારે આ દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને પછી આપણે જો પ્લાન કરીએ તો આ લિમિટેશન્સ આપણા પ્લાનને ઇફેક્ટ કરે એવા કેસીસ ઘણા ઓછા આવી જાય છે, એના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. Right, so guys, these are the limitations of planning. I hope you guys are quite clear, and if not, you have my number flashing on the screen. You can contact me anytime, or else you can post the public comment over here. I'll be happy to answer you. Right, so that was the topic of the day, a small session, right? Because as I told you, I am going to make the micro portions of the syllabus so that you can understand each and every topic thoroughly and you can apply them in your real life too wherever it is needed. Right, and as well as it is also needed for the examination that you learn all the topic thoroughly and through your heart. So that's why I have made very small sessions every day. Now these are the limitations, right? I hope you guys clear. Now I'll see you in the next session with the new topic. Till then, taking your leave. Goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.